नमस्कार विद्यार्थी मित्रों, श्री ज्ञान ज्योत एज्युकेशन जय रेबेटर संचालित दक्षिणामूर्ति विद्या मंदिर यूट्यूब चैनल में आपनु स्वागत करूँ छू। आज आप मारी आसपास में आपनु जो यूनिट आगे है ये भणीशू। आप यूनिट है 24मू जीवन जाड़ू, पेज नंबर 162। तो खोलो बदा, पेज नंबर 162 खोल सर ए तमने चित्र जवासे बराबर। हम एना विषय शू है तो आप जी लीए तो जुओ આવી રીતે છે, વચ્ચે અહીંયા એક ખાનું છે અને ઉપર અહીંયા બધા નામ લખેલા છે। અહીંયા શું છે, પક્ષી, પછી છે ચાંદો, ત્યાર પછી છે ગાય, પછી ઉંદર, જમીન, પછી છે ઘર, હવા, ઘાસ, ત્યાર પછી સૂર્ય, અહીંયા છે પાણી, પછી છે ખિસકોલી, ત્યાર પછી સાપ, અહીંયા છે છોડ। ચલો આવી રીતે તમને માહિતી આવી રીતે ગોળમાં આપેલી છે, બરાબર। એના ઉપરથી શું છે, નીચે જુઓ, તમને અત્યાર સુધી તમે મોટા ભાગનું પુસ્તક જોઈ ગયા હશો। તમે વૃક્ષ, પાણી, ઘર, હવા, સૂર્ય અને ઘણી બધી વસ્તુઓ વિશે જાણ્યું હશે। તમે વિચાર્યું હશે, શું તમે કહી શકો છો કે આપણે આ બધી વસ્તુઓ વિશે વિચારીએ છીએ અથવા તે અંગે જાણવાની કોશિશ કરીએ છીએ। આજે વસ્તુ છે એ વિશે આપણે વિચારીએ છીએ કે શું છે વસ્તુ, આપણા માટે શું મહત્વ ધરાવે છે, બરાબર। તો અહીંયા શું કરવાનું છે, ચિત્રમાં જે દર્શાવેલી છે અહીંયા તમને ચિત્રાત્મક દીધું છે, મેં તમને અહીંયા શબ્દોમાં લખ્યું છે, તો શું આની સાથે આપણે કઈ રીતે સંકળાયેલા છે એ તમારે દોરવાનું છે। તો તમને કીધું છે અહીંયા તમારું ચિત્ર દોરો, તો અહીંયા તમારે તમારું એવું નાનું એવું ચિત્ર દોરી દેવાનું છે, બરાબર। એવી રીતે માનવી અહીંયા દોરી દેવાનું છે, બરાબર। ચલો પછી અહીંયા તમારું નામ લખી દેજો, તમારું નામ જે હોય તે, બરાબર। હવે જો હવે આ વસ્તુઓ સાથે આપણે કઈ કઈ રીતે સંકળાયેલા છીએ, તો પહેલી આપણી જરૂરિયાત કઈ છે, હવા, પાણી અને ખોરાક। તો આ તો આપણી પ્રાથમિક જરૂરિયાત છે, ઘર, હવા અને પાણી, આ બધા વગર આપણે ચાલતું નથી। પછી આપણે બીજા કોની સાથે સંકળાયેલા છીએ, તો કે છોડ સાથે, બરાબર। વનસ્પતિનો આપણે ખાવા માટે ઉપયોગ કરીએ છીએ। પછી છે ગાય, હા ગાય સાથે પણ જોડાયેલા છે, દૂધ આપણે જોઈએ છે। જમીન, તો જમીન સાથે પણ સંકળાયેલા છીએ, એના ઉપર આપણે રહેવા માટે શું બનાવીએ છીએ, ઘર છે। જે સૂર્ય, તો આપણે ઓક્સિજન કે હવા વગર ચાલે નહીં, તો સૂર્યપ્રકાશ આપણે જો ખોરાક છે બનાવવા માટે એમ કે ઉપયોગી છે। ટૂંકમાં બધા સાથે આપણે જોડાયેલા છીએ, ચાંદા સાથે પણ આવે છે। અથવા બીજું તમે ધ્યાન કરો કે આ કોઈને કોઈ જે વસ્તુઓ છે એકબીજા સાથે પણ જોડાયેલી છે, બરાબર। તો આવી રીતે તમારે દોરી દેવાનું છે। પાછળ જુઓ, જીવનમાં જરૂરી હોય તેવા ચિત્રને રેખા દ્વારા વસ્તુઓ સાથે જોડો। તો આ બધી આપણા જીવનમાં જરૂરી છે અને આપણા ચિત્ર સાથે બધાને જોડી દીધી છે। શું તમે તમારું ચિત્ર ઘર સાથે જોડ્યું? આપણને પૂછે છે કે આ ચિત્રને તમે ઘર સાથે જોડ્યું, તો શું છે, હા આ ચિત્રને એમ કે આપણે ઘર સાથે જોડ્યું છે। ચાલો જોઈએ બીજી કઈ વસ્તુઓ સાથે આપણે ઘરને પણ જોડી શકીએ છીએ। ચલો આ ઘર સિવાય ઉપરાંત આપણે કઈ કઈ વસ્તુઓ સાથે જોડ્યું છે આપણું ચિત્ર, તો જો પાણી, સૂર્ય, છોડ સાથે, ચાંદો, ગાય, આ બધા સાથે, જમીન સાથે એમ કે આપણે આપણું ચિત્ર જોડ્યું છે। આનો મતલબ શું છે, તો કે આપણી જીવન જરૂરિયાત માટે આ બધાને આપણે જરૂર પડે છે। હવે નીચે જુઓ, વિચારો ઘર શાનું બનેલું છે આપણને પ્રશ્ન પૂછે છે, ત્યારે હવે હું લૂછું છું, તમે જોડી લેજો બધા। પ્રશ્ન કરે છે કે ઘર શાનું બનેલું હોય છે, ઘર શાનું બનેલું હોય છે, તો આપણને ખબર છે આપણા ઘરમાં શીનું શીનું હોય છે, તો કે લાકડું, ઈટો, પછી હોય માટી, પાણી વગેરે, આ બધાથી શું બનેલું છે, આપણું ઘર બનેલું છે, બરાબર। હવે જુઓ આ ઉપરાંત તમે કચ્ચી, લોખંડ, પ્લાસ્ટિક એ પણ
અમુક જે હોય પ્લાસ્ટિકની કોઈ બારીઓ ને એવું તો એ ચણતર કામમાં એમ કે ઉપયોગી હોય બરાબર, તો એ લખી દેવાનું છે. નીચે જો એની સાથે લખેલું છે, પેલું છે શું છે, લાકડું. તો પેલા લાકડા વિશે લખવાનું છે, લાકડું. હવે એ શું છે, જે વૃક્ષમાંથી મળે છે. તો હવે આ બધી વસ્તુ આપણને કઈ કઈ જગ્યાએથી મળે છે એ તો આપણે દર્શાવવું પડે. તો પેલું છે લાકડું, તો ક્યાંથી મળે છે આપણને, ક્યાંથી મળે છે, વૃક્ષમાંથી મળે છે. ત્યાર પછી છે બીજું ઈંટો. બીજું શું છે, ઈંટો. તો ઈંટોનું લખો, જે પાણી અને માટીમાંથી બને છે. શામાંથી ઈંટો બને છે, પાણી અને માટીમાંથી. ત્યાર પછી છે માટી. ત્રીજું લખો માટી. તો માટી શું છે આપણને, જમીનમાંથી મળે છે. લખો આપણને જમીનમાંથી મળે છે. માટી ક્યાંથી મળે આપણને, જમીનમાંથી. પાણી છે, તો પાણી ક્યાંથી મળે છે, નદી તળાવ કુ અથવા વરસાદથી મેળવીએ છીએ. લખો તે આપણે નદી તળાવ કૂવો અને વરસાદથી મેળવીએ છીએ. આપણે વરસાદથી મેળવીએ છીએ. ચલો હવે જુઓ નીચે, તમે જોયું કે ઘર બનાવવા શું શું જોઈએ છે અને કેવી રીતે મેળવીએ છીએ. આવી જ રીતે અન્ય વસ્તુઓને સંબંધિત વિગત સાથે જોડો. આમ કરતી વખતે અમને બીજી થોડી વસ્તુઓનો નામ લખવાની જરૂર પડશે. આમાં જે છે, આ દાખલા તરીકે જે છે, તો આવી જ રીતે આ બધી વસ્તુઓ છે તેના વિશે પણ એમ કે લખવાનું છે તમારે, બરાબર. નીચે જુઓ, વિચારો અને લખો. ખાટલો બનાવવા કઈ કઈ સામગ્રીની જરૂર પડશે. આ રીતે શું કહે છે, હવે શું બનાવવાનું છે, ખાટલો. તો લખો ખાટલો બનાવવા કઈ કઈ સામગ્રી જરૂર પડશે. ચલો હવે આપણે સુવા માટે શું બનાવવું છે, ખાટલો બનાવવો છે. તો ખાટલો બનાવવા એમ કે કઈ કઈ વસ્તુની જરૂર છે, તો આપણને ખબર છે. એક તો દોરી હોય તો દોરીનો ભરવો હોય તો દોરી, પાટી હોય તો પાટીથી ભરવો હોય તો પાટીનો, ત્યારબાદ લાકડાના પાયા જોઈશે, બરાબર. તો લખો જવાબમાં રાસ, જેને આપણે શું કહીએ છીએ, દોરડું. તો આ ક્યાંથી મળે છે આપણને, તો લખો કાપડમાંથી અથવા પ્રાણીઓના વાળમાંથી મળે છે. બરાબર. પછી બીજું શાની જરૂર હોય, લાકડા. લાકડાના પાયા. તો આ ક્યાંથી મળે છે, જે આપણને વૃક્ષમાંથી મળે છે. ચલો આટલું ખાટલો બનાવવામાં જરૂર પડે છે, પાયા હોય છે તે, બરાબર. નીચે છે વિચારો અને લખો. ખાટલાને બદલે બીજી કઈ કઈ વસ્તુઓ વાપરી શકાય છે. આ ઉપરાંત કીધું છે કે ખાટલાને બદલે બીજી કઈ કઈ વસ્તુઓ વાપરી શકાય છે. લખો ખાટલાને બદલે બીજી કઈ કઈ વસ્તુઓ વાપરી શકાય. ચલો ખાટલાની જગ્યાએ બીજી કઈ કઈ વસ્તુઓ વાપરી શકાય. ચલો ખાટલો આપણે ન વાપરીએ તો બીજો કઈ કઈ, તો આપણને ખબર છે અત્યારે આપણે શું વાપરીએ છીએ,
पलंग सेटी पलंग उपरांत सोफा सेट बराबर आ बधी वस्तुओ एम के आपणे वापरी शकीए छीए। बीजू ओलू खाट जेवू शू होय हाय पाट अथवा तो आपणे खाट लखो बराबर वगैरे वापरी शकाय छे। હવે જો આ વસ્તુ લીધી કે આ બધી આપણે શું છે જરૂરિયાત છે તો આવી ઘણી બધી વસ્તુઓ જે આપણા ઘરમાં છે જે આપણને જરૂરિયાત છે તે કોઈને કોઈ વસ્તુઓમાંથી એમ કે કુદરતની કોઈ પણ વસ્તુમાંથી એમ કે બનેલી હોય છે બરાબર। હવે હું તમને ગૃહકાર્ય આપું છું એ તમારે લખવાનું છે। લખો ગૃહકાર્ય મારી આસપાસ ચોપડી ભાના નંબર એકસો બાસઠ બાસઠ થી એકસો ને ચોસઠ નોટમાં લખો। આજે બે ત્રણ વેગ છે તમારે નોટમાં લખવાના છે જેની પાસે બુક નથી એને છે બોર્ડમાં વર્ક કરાવ્યું એ કરવાનું છે। અસ્તુ।